શહેરમાં રખડતા પશુના આતંકથી કોઈ નવી વાત નથી ત્યારે રખડતા ઢોરના ત્રાસને નિવારવા મનપાએ કોઈ ઉકેલ ન મળતા આખરે મહાનગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન શરૂ કર્યું છે। મનપાએ મુખ્ય માર્ગો પરથી ઢોરોને હટાવવા માટે 30 જેટલા કર્મચારીઓની નિયુક્તિ કરી છે અને તમામ પશુધનને શેરી ગલીઓમાં ધકેલવામાં આવી રહ્યા છે। આમ જામનગર મહાનગરપાલિકાના જામનગરની ઢોરોના ત્રાસથી સૌથી મોટો સમસ્યાનું નિવારણ કરે કરવાને બદલે સમસ્યાનું ઉત્તરાંતર કરવામાં આવ્યું છે। મનપાના અણઘડ નિર્ણયને કારણે જામનગરની પ્રજાની પરેશાનીમાંથી ઘટાડો થવાને બદલે વધારો થયો છે। આપણે જણાવી દઈએ કે ચૂંટણી પૂરી થયા બાદ સત્તાધીશો પણ કદાચ ભૂલી ગયા હશે કે ચૂંટણી ઢંઢેરામાં પણ આ સમસ્યાનો નિકાલ કરવાના આવશે તેવા વાયદાઓ પણ કરવામાં આવ્યા હતા। હાલે શહેરમાંથી ઢોર પકડવાની કામગીરી ચાલુ છે, બે શિફ્ટમાં આ કામગીરી હાલે કરવામાં આવી રહી છે। તે ઉપરાંત જે મુખ્ય રસ્તાઓ ઉપર ઢોર બેસે છે અને ટ્રાફિકને અટકરૂપ થાય છે તેને હટાવવા માટે 30 માણસોની મંજૂરી મેળવી અને આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે। અલગ અલગ રોડ ઉપર જે પોઈન્ટ ઉપર વધારે ઢોર રહેતા હશે ત્યાં માણસ મૂકી અને ઢોરને હટાવવામાં આવશે। જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા આ રખડતા અબોલ પશુઓ જે ફરે છે એના માટે એક 30 વ્યક્તિઓની નિમણૂક કરી અને કર્મચારીઓને કામે લગાવ્યા છે, જેથી કરીને રસ્તા ઉપર રજડતા ઢોરો કોઈના લગાવી ન દે આવો એક નિર્ણય લીધો છે। ખરેખર મહાનગરપાલિકા શું કરવા માંગે છે કે પોતાના બુદ્ધિનું પ્રદર્શન કરવા છે, કઈ સમજાતું નથી। આવા 30 જણા કે 50 જણા નક્કી કરી અને 2-3 મહિના માટે ટેમ્પરરી કરી અને હાલ નિકાલ કરી આ સમસ્યાનું નિવારણ કરવાની તૈયારી કરી છે। ખરેખર કાયમી આ પ્રશ્નોનો નિકાલ થાય એવું યોગ્ય રીતે નિર્ણય લેવો જોઈએ અને બધાએ સાથે મળી અને અન્ય સંસ્થાઓને પણ બોલાવી જોઈએ અને બુદ્ધિશાળી લોકોને સાથે રાખીને આ કાર્યને આગળ વધારવું જોઈએ। ખરેખર ગલીઓ ખાંચામાં જો ગાયો જતી હોય અને ત્યાં લગાવી દેતી હોય, કોઈ ખૂટીયા જતા હોય લગાવી દેતા હોય, તો એનું નિરાકરણ શું ખરેખર સમજવાની જરૂર છે।